નમસ્કાર દોસ્ત મિત્રો, કેમ છો? મજામાં હું છું. આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્તો, આપણે જે એક રેસીપી જે રવિવાર હોય ને તમે બધા રાહ જોતા હોય છે, તો આજે એક સરસ મજાની જે ગુલાબજાંબુનું શાક, આ તમે બિલકુલ સાચી વાત સાંભળી છે કે જે આપણે ગુલાબજાંબુનું શાક બનાવવા જઈ રહ્યા છે, જે આપણી રીતિ છે, આ રીત રાજસ્થાનની. રાજસ્થાનની અંદર બહુ બધું ખવાય છે આજે ગુલાબજાંબુનું શાક, અને મહેમાન આવતા ત્યારે ગુલાબજાંબુનું શાક બનાવતા હોય છે. તો આપણે જે આપણી રીતથી તમને બતાવશું કે આજે ગુલાબજાંબુનું શાક કેવી રીતના બનાવવું છે અને કેવી કઈ કેટલી વસ્તુની જરૂર પડી રહી છે, તો આજે તમને બતાવી દઈએ. પહેલાં આપણે ઇન્સ્ટન્ટ કે જે ગુલાબજાંબુનું પેકેટ જે આપણે આ કંપનીનું લીધું છે રામદેવવાળાનું, અને 200 ગ્રામ લીધું છે, જે 200 ગ્રામનું પેકેટ છે કે જેની 85 કિંમત છે, અને મસ્તી દઈ, જે મસ્તી દહીં લઈ લીધું છે આપણે, એક નાનો વાડકો જે 200 ગ્રામનો વાડકો છે, 100 ગ્રામ જેટલો મોરો માવો લીધો છે, અને થોડુંક પનીર કે જે આપણે આપણે નાખવાનું છે એ પણ 100 ગ્રામ જેટલું લીધું છે, 2 ડુંગળી એને આપણે ક્રશ કરી લીધી છે જે છીણી લીધી છે, 4 ટામેટા એની પ્યુરી બનાવી લીધી છે, નાના નાના ટામેટા લીધા છે, સ્વાદ અનુસાર મીઠું, અને થોડાક કાજુ, સિંગદાણા આપણે ચપટી સિંગદાણા લીધા છે અને એને આપણે ખાંડી લીધા છે, આદુ મરચા અને લસણ 3 વસ્તુ આપણે મિક્સ કરીને અંદર રાખી દીધી છે, ક્રશ કરી દીધું છે, જે ખાંડી લીધું છે, અને કોથમરી જેને આપણે ધાણા કહેવામાં આવતા હોય છે. હવે દોસ્તો, આપણે શરૂઆત કરતા પહેલા શરૂઆત કરી દઈશ કે જે આ બધાની રીત અલગ અલગ હોય છે, અને આપણે જે ઇન્સ્ટન્ટ કરવાનું હોય છે એટલે તમે જોઈ શકો છો, તમારી જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. આપણે અડધું લીધું છે, જે 200 ગ્રામ છે તો આપણે 100 ગ્રામ જેટલું જે ગુલાબજાંબુનો જે લોટ તૈયાર આવે છે એ લીધો છે, અને જાતે પણ બનાવી શકો છો, એની અંદર કાંઈ છે નહીં લાંબુ. કોર્નફ્લાવર કે જે લોટ હોય, અને જે આપણે પનીરને એકદમ આપણે ભૂકો કરી નાખશું, અને માવો, અને જ્યારે શાક ખાવાની મજા આવે શું તમને મારે વાત કરવી. આ થોડું પહેલા મિક્સ કરી લઈએ, પછી આપણે પાણીથી એડ કરશું જે આ માવો અને પનીર અને જે આપણે ગુલાબજાંબુનો લોટ લીધો છે. જે આપણે રોટલા બાંધીએ ને દોસ્તો, એવી રીતના જ આનો મિશ્રણ કરવાનું છે, મિક્સ કરવાનું છે. તમે કદાચ નો નાખો તો પણ ચાલી શકે છે. તમે જોઈ શકો છો કે આપણે આવી રીતના કમ્પ્લીટ કરી રહ્યા છે. દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણો લોટ તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. હવે આપણે એને, અને બીજું કે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, અને જે આપણે ગુલાબજાંબુ બનાવીએ ને, તમે તો ગુલાબજાંબુ બધાએ તો ખાધા જ હશે, ગુજરાતી માણસ અને ગુલાબજાંબુ ના કહેવું તો બને જ નહીં. જે આપણે ગુલાબજાંબુ બનાવે ને એવી રીતના ગોળ કરી દેવાના, આવી રીતના સેમ. અને આ રેસીપી તમારે 4-1 જણા લોકો આરામથી ખાઈ શકશે, ઘણા પૂછતા હોય છે, અને તમે કોઈ પણ કંપનીનો ગુલાબજાંબુનો ઓલો વાપરી શકો છો. અમે અત્યારે આ વાપરો છે, અને હવે આપણે થઈ જાય એટલે પછી તળી લેવાના છે, પછી બીજી પ્રોસેસ ચાલુ જ છે, તમે જોતા જ રહ્યો. દોસ્તો, તમે જોઈ શકો છો કે જે આપણા કમ્પ્લીટલી કરી દીધા છે, કે જે જાંબુ જે ગુલાબજાંબુ આપણે એના કાચા છે, ગરમ તેલ આપણે થઈ જાય એટલે આપણે એડ કરી દઈશું. એને જોવા માટે આપણે થઈ ગયું છે તેલ, જે આપણે ગુલાબજાંબુ બનાવીને સેમ પ્રોસેસ જ કરજો તમે. આપણે ફેર એટલો જ છે કે એ ઓલો ચાસણીમાં કરવામાં આવે છે, અને આ તીખી ચાસણી આપણી રસાવાળા, ધીમા તાપે શેકવાના છે. તમે જોઈ શકો છો કે થોડા થોડા બ્રાઉન થઈ રહ્યા છે, ફૂલ ગેસ હશે તો બરી જશે. જોઈ શકો છો કે તમે બ્રાઉન થઈ રહ્યા છે. આ બધી વસ્તુ રસોઈની અંદર ટ્રીક જ હોય છે બધી, કે આપણે કઈ રીતના કઈ વસ્તુ બનાવી છે ને. અને આ ખાંડની ચાસણીમાં કરી દીધું એટલે તમારા ગુલાબજાંબુ તૈયાર થઈ જશે.
તૈયાર થઈ ગયા છે. દોસ્તો તમે જોઈ શકો છો કે આપણે ગુલાબજાંબુ તળી લીધા છે. હવે એને આપણે પ્રોસેસ બીજી સ્ટાર્ટ કરીશું. તમને તો ખ્યાલ જ છે કેટલા પાવરા તેલ નાખવાનું છે. આપણે આજે સબ્જીમાં તેલની જરૂર વધારે પડશે. બે પાવરા નાખ્યા છે આપણે, ત્રણ અને ચાર પાવરા આપણે તેલ નાખી દઈશું. કેમ કે ગ્રેવીવાળું શાક છે એટલે ગ્રેવીની અંદર તો તેલની જરૂર વધારે પડતી હોય છે. અને આપણે કિચન કિંગ મસાલો, તમે જોઈ શકો છો કિચન કિંગ મસાલો લીધો છે આપણે બે ચમચી. અને બાકી રેગ્યુલર આપણે જે ઘરની અંદર મસાલાઓ હોય એ જ. કિચન કિંગ મસાલો વધારે જે હોટલવાળા લોકો વધારે યુઝ કરતા હોય છે. આનાથી થોડુંક સ્વાદમાં ચેન્જીસ આવતું હોય છે અને ચટપટો ટેસ્ટ બનતો હોય છે. ચપટી, જીરું આપણે હિંગ નાખી દઈશું, એક ચમચી હિંગ. અને આપણે જે ડુંગળી કે જે આપણે એને છીણીને રાખી દીધી હતી થોડીક લાલ થઈ જાય ડુંગળી, ત્યાં લાગીને આપણે સાતડશું એને. દોસ્તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી કે જે સતડાઈ ગઈ છે, બ્રાઉન થઈ ગઈ છે, તમે ખ્યાલ આવી જશે. અને એમાં જે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે આદું મરચાં લસણની પેસ્ટ, તમારા સ્વાદ અનુસાર તમે મરચાંને એડજસ્ટ કરી શકો છો. બાકી તમને તો ખ્યાલ જ છે કે આપણે થોડુંક તીખું ખાવાવાળા માણસ છે. વધારે અમે લીલા મરચાંનો બહુ ઓછો ઉપયોગ કરીએ છીએ, વધારે લાલ મરચું વધારે યુઝ કરીએ છીએ. હવે આપણે જે ટામેટાની પ્યુરી, ખરેખર જે આ બધા ગ્રેવીવાળા શાક જે બને ને એ તો મજા જ આવી જાય. ઉનાળાની અંદર ઘણા બધાને તકલીફ મોટી હોય છે કે શાક સારું મળતું નથી અને સારું સારું ખાવું છે, તો આવું તમે બનાવો એટલે તમને બધાને બહુ મજા આવી જશે. અને ઘણા બધા સરપ્રાઈઝ આપતા રહેજો. આવી રીતના તમે અચાનક આવી બધી વસ્તુ બનાવજો એટલે ઘરની અંદર લોકો છે ને મોજમાં આવી જશે બધા. મને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે, દર્શક મિત્રોની, કે અમે તમારું શાક બનાવ્યું, અમે મેગી બનાવી, અને બધા મિત્રો ખુશ થઈ જાય છે. તો આવી રીતના બધાને સરપ્રાઈઝ આપતા રહેજો. તમે અચૂકથી આવી રીતના બનાવતા રહ્યો, જોતા રહ્યો, તમને બહુ જ આનંદ આવે છે. તમે કોમેન્ટ કરો છો ને. અને હવે આપણે ધાણા જીરું, આજે કાશ્મીરી મરચું જે તીખું હોતું નથી, ખાલી કલર જ પકડાય છે, આપણે 1.5 ચમચી કાશ્મીરી મરચું નાખી દઈશું. ગરમ મસાલાનો યુઝ કરવાના નથી. 1/2 ચમચી આપણે હળદર નાખી છે. અને આ તીખું મરચું અને સ્વાદ અનુસાર નમક. અને જે આપણે ગરમ મસાલો, જે કિચન કિંગ મસાલો કહેવામાં આવતો હોય છે, અને આપણે મસાલો એડ કરી દીધો છે. કિચન કિંગ મસાલો વાપરશો એટલે તમને ખ્યાલ આવી જ જશે કે સબ્જી કેવી બનેલી છે. તમારા ઘરે બનતી હશે એટલે બાજુમાં સુગંધ જરૂરથી આવશે. જે આપણે સિંગદાણાનો ભૂકો આપણે નાખી દીધો છે. અને કાજુ, જે આપણે આખા કાજુ નાખી દીધા છે. તમે શેકી પણ શકો છો, શેકીને પણ નાખો તોય પણ ચાલી શકશે, અમે ડાયરેક્ટ નાખી દીધા છે. અને આપણે 1.5 ગ્લાસ પાણી એડ કરવાના છે. આ 1 ગ્લાસ અને આ 1.5 ગ્લાસ પાણી એડ કરી દીધું છે. આ બધી ગ્રેવી કમ્પ્લીટલી મિક્સ થઈ જાય પછી આપણે દહીં એડ કરવાના છે. એને દહીં લાસ્ટમાં નાખવાનું કારણ એ છે કે દહીં ફૂંદા ના વળી જાય કે ફાટી ના જાય, એટલા માટે આપણે લાસ્ટમાં એડ કરશું. તમે જોઈ શકો છો કે બધો અત્યારે મસાલો એકરસ થઈ ગયો છે. હવે આપણે જે દહીંને પહેલાં લઈને પછી ઘોરી લેજો. હવે આપણે બધી જ વસ્તુ એક જે દહીં છે આપણે મિક્સ કરી લઈશું ફટોફટ. દોસ્તો તમે જોઈ શકો છો કે આપણે આવી રીતના હલાવતા રહેવાનું છે એટલે એ દહીં ફાટી ન જાય. અને 5 મિનિટ લાગીને આપણે થોડુંક ઉકળવા દઈશું. દોસ્તો તમે જોઈ શકો છો કે થોડુંક અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જે જાંબુ
ગુલાબજાંબુ એ અંદર આપણે એડ કરી દઈશું અને ઢાંકીને 3 મિનિટ લગીને આપણે કૂક થવા દઈશું. દોસ્તો આપણે જે કોથમરી નાખી દઈશું આપણે શણગાર માટે, એમ કે પછી ગુલાબજાંબુ આપણે હલાવી નહીં શકીએ, અને હવે 5 મિનિટ કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણે ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. બહુ એને હરી કરશું તો ફાટી જશે, એટલે એને નુડાને રડિયામણા જ રહેવા દઈશું. સરસ મજાના કૂક થઈ ગયા છે આપણે. મને તમને કીધું એ પ્રમાણે નાના રાખવાથી એટલે આ તમે જોઈ શકો છો કે આટલા મોટા થઈ જશે, અંદર રસો અંદર એડ થઈ જતો હોય છે. અને હવે સરસ મજાની તો મને સુગંધ આવી રહી છે, તો હું એને હવે ટેસ્ટિંગ કરવા માટે તૈયાર થઈ રહ્યો છું. દોસ્તો આપણું જે ગુલાબજાંબુનું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે રૂડીને રડિયામણું એવું મસ્ત લાગી રહ્યું છે. આજે તો જામો પડી ગયો, કારણ કે જે ગુલાબજાંબુનું શાક બન્યું છે માઇન્ડ બ્લોઈંગ, જબરજસ્ત એક એવા લેવલ લગીને શાક બન્યું છે કે તમે 110% ઘરે બનાવી જ નાખજો. ના સારું બને તો જરૂરથી કોમેન્ટ કરજો કે ભાઈ નહોતું સારું બન્યું, પણ હું તમને કહું છું ને મારી ગેરંટી છે કે જે આ શાક બનશે ને એટલે મોજ જ આવી જશે. કારણ કે જે આપણે જે તીખું અને કાઠિયાવાડી જે તરીકે જે રીતથી બનાવવામાં આવેલું છે, અને સાથે દોસ્તો ઉનાળો છે તો ખાસ તમે ડુંગળી ખાવાનું વધારે રાખજો. ઉનાળામાં ડુંગળી આપણા માટે બહુ સારી છે, આના હિસાબે લૂ નહીં લાગે. એટલે ખાસ તમે અત્યારે તડકામાં કદાચ ફરવાનું થતું હોય તો ડુંગળી અત્યારે સવાર સાંજ 2 ટાઈમ ખાતા રહેજો. અને મારી વાલી છાસ, 12 માસ વાલી છાસ. તમે દોસ્તો જે વાલી છાસ ને કેમ મિસ કરી શકું. ઉનાળામાં તો તમે છાસ ના પીતા હોય તો જરૂરથી પીજો, ઠંડક માટે, આપણે જે શરીરની અંદર ઠંડક માટે ખૂબ જ જરૂરી છે. છાસના એટલા બધા ગુણકારક છે કે જેને હું વિડીયોમાં તમને થાકી જશો કહીશ તો. મને તો બહુ મજા આવી ગઈ, તમે જરૂરથી આ એકવાર શાક બનાવજો, મજા જ આવશે. જોરદાર બન્યું છે અને બહુ જ મસ્ત રીતના બન્યું છે, અને તમે આવી રીતના જરૂરથી એકવાર બનાવજો. અને હા દોસ્તો, આવ્યા છો તો વિડીયોને લાઈક પણ કરતા જાઓ, શેર કરતા જાઓ. નીચે બાજુમાં જ શેરનું ઓપ્શન છે, એને કોપી કરીને તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, તમારા ફેમિલી મેમ્બરની અંદર બધાને મોકલવાનું તો થાય જ ને, બધાને મોકલતા રહ્યો જેથી કરીને આવી વસ્તુની બધાને ખ્યાલ આવી શકે. અને તમે કેવી રીતના બનાવો છો ગુલાબજાંબુનું શાક એ પણ જરૂરથી નીચે કોમેન્ટમાં કહેતા રહેજો. આ અમારી રીત છે, અમે આવી રીતના બનાવી રહ્યા છીએ, તમે કેવી રીતના બનાવો છો તમે જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું ત્યાં. લેકિન આપણી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. પછી આવી રીતના કંઈક રવિવારે કંઈક ધમાકેદાર રેસીપી લઈને જ આવવાની હોય ને. જય માતાજી, જય મોગલેન, જય હિંદ.